નમસ્તે મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણને આલેખપત્ર પર દર્શાવતા શીખ્યા। આ વિડીયોમાં તેના પર આધારિત કેટલાક બીજા પ્રશ્નો ઉકેલીશું। જોઈએ પહેલો પ્રશ્ન। આપવામાં આવેલ યામ બિંદુમાંથી કયું બિંદુ આ આલેખનો ઉકેલ છે? મિત્રો, અહીં આપણને માત્ર રેખા AB આપવામાં આવી છે, પરંતુ તેનું સમીકરણ આપવામાં આવ્યું નથી, જેમાં આપણે આ યામ બિંદુ મૂકીને જોઈ શકીએ છીએ કે આ ઉકેલ છે કે નથી। તો હવે આપણે શું કરીશું? તમે આ પ્રશ્નનો જવાબ વિડીયો રોકીને પણ વિચારી શકો છો। જેમ કે આપણે જાણીએ છીએ કે એક રેખાનું નિર્માણ અગણિત બિંદુઓથી થાય છે અને તે બધા બિંદુ તે સમીકરણના ઉકેલ છે। અહીં આપણને માત્ર એ જોવાનું છે કે આપવામાં આવેલ વિકલ્પ આ રેખા પર છે કે નહીં। ચાલો જોઈએ છીએ। અહીં પર બે બિંદુ 3, -2 અને 6, 1 આ રેખા પર છે, એટલે કે તે બંને બિંદુઓ રેખા તથા સમીકરણના જવાબ છે। ચાલો જઈએ આગળના પ્રશ્ન તરફ। આમાંથી કયા સમીકરણથી બનતી રેખા XY અક્ષના કેન્દ્રમાંથી પસાર થાય છે? અહીં તમે શું કરશો? શું તમે આ બધા સમીકરણનો આલેખ બનાવીને જોશો કે આ રેખાઓ કેન્દ્રમાંથી પસાર થાય છે કે નહીં? એ ખોટું નથી, પરંતુ આપણી પાસે તેનો સરળ વિકલ્પ છે। જેમ કે આપણે અગાઉના વિડીયોમાં તેની ચર્ચા કરી કે જે રેખા XY અક્ષના કેન્દ્રમાં થઈને પસાર થાય તે કંઈક આવા પ્રકારની હશે। AX + BY = 0, અને જો તેને સામાન્ય રૂપથી સરખામણી કરીએ તો અહીં C 0 થાય છે। તમે વિડીયો રોકીને આપવામાં આવેલ વિકલ્પોની આ રૂપથી સરખામણી કરીને અને જુઓ કે કયો વિકલ્પ આ પ્રશ્નનો સાચો જવાબ છે। મિત્રો, અહીં પર માત્ર ચોથો વિકલ્પ જ આ પ્રકારે છે, જ્યાં C 0 છે, અથવા કહો કે C છે જ નહીં। એટલા માટે આપણે કહી શકીએ છીએ કે સમીકરણ 5x - 2y = 0 થી બની રેખા XY અક્ષના કેન્દ્રમાં થઈને પસાર થાય છે। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। આ વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણના આલેખથી સંબંધિત કેટલાક તથ્યો પર ચર્ચા કરી। હવે મળીશું આગળના વિડીયોમાં। આભાર।